મારી પાવાની દેવી ઠાકર મારા દાદા દામલા જીવલાની દેવી મારા બાપ પિતા મરની દેવી મારી હાથું ધળના ગલાલિયા ભજુમાંથી ભાવ જાય પગામાંથી હેજાવ જાય જગત માયા મુકે જગત માયા મુકે તું માયા મેલતી નહીં મારા બાપ પિતા મરની દીવી જીવાની આ દુનિયામાં કેવા માણસો પડ્યા છે ખાલી હાથ ઉદરની જગ્યામાં વગર વાગે થપાટ મારી લીધી ને બેગ પહેરી લીધો ભાઈ આ મળે
અમારે સાંભાઈ તરફથી 200 રૂપિયા આપી અને માં સિંધો મેરડીની જય બોલાવે મિત્રો. મારા બાપ મોડા લુણકાની દીવી મારી માય લુણકી ભગતિયુની દીવી ગોપી પગલના યમાલની દીવી મરવા લુણકેની સોપડામાં ક્યાંક નમણો પાણી ઉપડ્યું છે મારી નાથ. તારી જગ્યામાં 52 પાનાનો સોપડો બન્યો છે, એમાં ક્યાંય કોરું પાનું પડ્યું છે. બેટા તમારી વસ્તી મારી સામો નમણો રાખે, મારી લોણકાની દેવી સામો જો કોરા પાણીની માલમાં કંકુનો અક્ષર નો માંડી જાવ ને તેની મને હકતડી મને બેસીને મને લોણકાની દેવીનો કોટ દેવીનો કોટ આમળે આમળે લુણકાર પલાજી મારા બાપા ये हरता ननी देवी बाप ओघा जलानी देवी વસતીની વાલા જાય વસતીની વાલા જાય મારા દાદા બોગા જલાની દેવી મારા બાપા હરતાની દેવી કાનાની દેવી નમલું પાણ્યું બોગા જલાની દીવી
મેલતી બોગા દાલાની દીવી આય મને મારી હકતડી મારી બેસરી આજ મારી બોગા દાલાની વસ્તી માથાએ કોઈ અણઘડતી આવી જાય અને નબળ જાણે કોઈ થપારનો ઘા મારી જાય દીકરા પણ મારી વસ્તીને કે સહારો ન મળે અને મને રૂપલાની દેવી મને રોણકાથી દેવીને મને યાદ કરે મારી વસ્તીમાં તો યરું માને અને બેટા વિહાવતીની જગ્યામાં જો બજારની માલમાં જો કાંડા નાસ્તો ન સાવું ને તેને મને રૂપલા લોણકાની દેવીને મને બોગા ઝાલાની દેવીને કોઈ વસતી જાણી કોઈ વસતી નો કણુકો ખાઈ જાય મારી નબળ વસ્તી જાણે કોઈ મારી વસ્તી નો કણુકો ખાઈ જાય અને હાથ પેટજી તો સાપ નો લઈ આવું ને અને બાપ મારી વસ્તી જો ભરી ભરી સાપ નો લઈ આવું વળતર નો લાવો તેરી મને બોગા ઝાલા ને તેરી મને રોડકા રૂપલાની તેરી કોઈ અશે મને એ વસ્તી ભૂલી ગઈ છે વાત તને નહીં ઓળખી હોય મારી વસ્તી મારી ન્યાજ મને ઓળખી નથી અને આજ મારી વસ્તી મને ઓળખે અને મારી વસ્તીને જો પલે પલે ખબર ન લાવ ને તેથી મને બોગા ઝાલાની દેવી મને ખોટ વાગ્યા મને ખોટ વાગ્યા મને ના વેગળી જાતિની મારા બાપનો ગાર બોલાવી દીધી આજ મને હકતડી મને બેસીને હાથ કરો અને હાફદી નો બની જાવ ને તેમ મને રૂપલા લોણકાની દેવને મને ખોટ લાગી જાય બાપ દેવને ખોટ લાગી જાય
અને અમરીઓ દદ કરીને પસાડીને જો નો મારો ને તેને મને બોગા ઝાલા ને જેમ મને ખોટ પડી બાપ મહેમાન તરીકે અમારા બાપુ પધાર્યા છે મન કે ભાઈ સાન થોડીક વાર લાગે પણ બે પાંચ દુઆ લઈ લો અમે તમારા ઝૂરણા સાંભળવા બેઠા છે આજે એની ફરમાઈશ છે ભાઈ મરો ઘડી તો મારો ઘડી તો એ ઘડી ગોપી પટલની સાસ આ દુનિયામાં તારી સિવાય કોઈ અમારો ધણી નથી હો જગત ભલે ઉઠી જાય પણ તું ઉઠતી નહીં ઓશિયાળા રાખતી નહીં મને જગતના ઓશિયાળા તું રાખતી ને ઓ બેટા મારો બની જાય મારી કીધી કર અને મને સાસે મારું ને દેવીનું પૂન પાડ જો તને જગતનો ઓશિયાળો લેવા દઉં ને તેની મને વિહોજ મને ખોટ લાગજે બા ખોટ લાગજે બા સંસ્કાર મારું નીદવી મારી ગુરુ બાવાની દેવી મારી માં ગેલરી મેલરી પાવાની દેવી મારા દાદા આવડા એ જગમાન વહાણની દેવી એ મારી માં ગેલરી મેલરી પાવાની દેવી
સાંસ્યા મારા બાપ જગમાલ વાહનની દેવી મારી ખારી ખાવટના નાકાની દેવી નાની કરોઈના ખંડ દીવડાની દેવી મને મારી ઉબેરના કાંઠા વાળી મારા દાદા રૂપલાની દેવી આય મારા દાદા રૂપાની દેવી આ મને મારા ભાઈ સુરારી જેને દુનિયામાં જેને મનના ઓરતા અધૂરા રહી ગયા હોય ભાઈ અને કદાચ આશા ભર્યો વહી ગયો હોય મનના કોડ અધૂરા રહી ગયા હોય અને હાજી કે ગતિ નો મળે હોય તેથી ઈ જાણવું કા તો કોઈ સુરવીર કોઈ રોપરો બને કા કોઈ લીલિયો બને અને વર્ષો વીતી જાય પછી વસ્તી પાસે જઈને ઉભો રહ્યો મને સૂર્યને મને ગતિ કરાવો ને બાપ મને સુરાને ગતિ કરાવો જો માંગ્યા દાન નો મારી દેવી પાસે દેવરાવું ને ત્યારે મને દાદા સુરાને મને ખોટ નાખીને બા ખોટ નાખીને બા
હમલો ભાગનો નબળું લાગ માંડે અનુ હકતલી જો સીમાડો સાંડવા દઉં ને તે મને ભાયા વિશાની દેવી મને ખોઈ લાગે બાપ મરી ન મુડિયા માની મુડી મરો નરદનિયા માનાનું દાન મરી ઓસી મુડીનું એ બાપ જાને નત મરણ અજાને પુરા રાત નરદનિયો હોતો નિંદર ભર્યો ને પેટ ભર્યાના કામ સાહેબ માણસ આમ દેવામાં માણસની કિંમત નો થાય પણ વહી જાય ને પછી ગામના ઝાડવા રોવે શું લેવા માણા માણાને રોતા નથી મારી નાત માણા માણાને રોતા નથી એની હુમાઈશ ને રોવે છે એની કમાઈ ને રોવે છે બાપ એની કમાય ને રોવે એની શ્વાસ ને રોવે અહીંયા બે ભાઈનો સાથ સહકાર એવો છે બધી વસ્તીનો સાથ સહકાર એવો છે ભાઈ પણ અમુક સમય સોગડી આવે ને
મિત્રો આ ખોળીએ જે કમાઈ કરી હોય ને એલા વૈયા તો બધા જવાના છે, કોઈ રોકાવાનું તો કોઈ નથી ભાઈ. પણ આ ખોળીએ જે કમાઈ કર્યો ને એ આરે મળતી નથી ભાઈ. આ ખોળીએ જે કમાઈ કરી હોય, જે બંદગી કરી હોય, કોઈની સેવા કરી હોય, મરીનાથ કોઈ દેવીઓને રૂઠીને મનાવી હોય એ હારે ન મળી જાય. હમણાં ને યાદ કરી એક વાત યાદ કરીને મને કે ભાઈ માણા વૈયા ગયા તો એને યાદ કર્યા. અમારી બાબા રૂડા પ્રતાપ એના ભાઈ નકર એ તો વહી ગયા છે. એને ગતિ મેળવી, રસ્તો બતાવ્યો. હવે એના ગુણ કેમ ભૂલવા ભાઈ? હામતમાં કોઈનો કાંટો કાઢ્યો હોય ને બાપ એના ગુણ નથી ભૂલાતા હો. હાંજે આવ્યા થોડુંક મોડું થઈ ગયું ને ભાઈ, જમ્યા વગર નથી જવાનું. નકર કોઈ દી અમને ક્યાંય કોઈ જમવાનું પૂછતા નથી ભાઈ તમે જમ્યું એમ કે તમે વહેલા ચાલુ કરી દો. બીજી વાત ખોટી જટ ભોગી જાવ. અને આ તો એનો આવકારો એવો હતો ભાઈ, પેલા બુટકું બુટકું ખાઈને જાવ જે ભાવે સાહેબ. સાહેબ એનો આશરો મોટો ને રોટલો મોટો હોય. મરી વેળા સાગરી મરી વેળા સાગરી વેળા મારા બાપ દિતમાલ અખરાજ ની દીવી મારા બાપ દિતમાલ સનદીદી. અમુક ભુવા હોય ને ભુવા પાસે દેવી આવે. જોશી બાબા ભુવા પાસે દેવી આવે, કૃષ્ણ બાપા દેવી ગઈ હતી. આવી કોઈ અસુર ગતિ હોય ને માંગલા વાળા ઘોડે ખટખટતી હોય ને આવે મનના વળતા અધૂરા રહી ગયા હોય ને ભાઈ, હમણાં વાત ન કરી.
ધારણા વગરનું ધરામ એ મળે નહીં, એ ધીરજ વગરનું ધર્મ મળે નહીં. ધારણા વગર ધીરજ વગર ધર્મ ન મળે ભાઈ. ધારણા જોઈએ, ધીરજ જોઈએ. માણા કહેશે કે ધીરજના ફળ મીઠા. ધીરજના ફળ બહુ મીઠા આવે સાહેબ. અને ક્યારેક હારવામાં શીખવું હોય તો વિચાર કરી લેજો. માણા કહેશે કે ભાઈ હારી ગયો, કાંઈ વાંધો નહીં. ભૈયુમાં નબળો હોય ને, અને નબળો હોય જેની નો ગણતરી હોય પડ્યો રહ્યો હોય ને, જગત કે કેલા તો જાને તાર ભાઈ પા લાંબી બા કરીને ના ભાઈ બધું તને જ મારી નાત બધું મારા ભાઈઓની મારે કાંઈ જોતું નથી. આવી સંભાળ કોણ લે ભાઈ? મારી વડ મોહાળીશ ભાઈ. માણા કહેતા હોય ને ભાઈ, મામા આમાં તો ઘણી પ્રકારના માણા હોય, ઘણા ઓલો નબળો પડ્યો રહ્યો હોય ને એને કેવા વાળા હોય, પેલા તું જા હું પડ્યો છો, હાલ હું તારી ભેગો આવું, તારા ભાગની દેવી લઈ લે. હા હાલ તને નોખી પૂજાડી દઉં, ભલે ને આપો હું તને બીજી પૂજાડી દઉં. ઘણા હોય ને, અને હાલ હું તારી ભેગું આવું, કેમ તને દેવી નથી દેતા? એને પેઢીએ બોલાવો છે. તારા બાપના ભાગલાની કાંઈક તો હોય ને, પણ બોલો પછી સમજણ હોય ને શું કેતો હોય, મારે કાંઈ જોતું નથી, મારી નાક મારે કાંઈ જોતું નથી, મારા ભાઈઓ પાસે હારી જાવું, મારા ભાઈઓ પાસે મારી નાક પાસે હારી જાવું. એક વાર હારીને બતાવો ને ભલા માણસ. જો તમારા સાપડે આવી ન ઉભી રહે તો દુનિયામાં ગરીબની દેવીને કોઈ માને નહીં. મારી નાક ભલે ખાઈ એનું, અને ખમા પેલી આ ઝૂંપડો પડ્યો ને એને કે, પણ આ પડ્યો શું કહેતો મળે, તું ખાય ગઈ રૂપિયા વાળા ના કોળિયા તન વાળા લાગ્યા મારી દેવી, તું રૂપિયા વાળા ના કોળિયા ખાવા વહી ગઈ, મારી પાસે કાંઈ નતું તન. દીકરા મેં એનું ખાધું છે ને, પેલી ખમા કેવા તમે આવીશો. જેદી મારા બાપ પાસાની દેવી, મારા બાપ જગમાલિયા વહાણિયાની દેવી, મારી ગેલડી મેલડી પાવાની દેવી. હા સાંભળો મારી રાત. જેદી જૂની જગત મગીર મારા પાસા બાપા વી આવ્યા ને, એકલો જાડું ઉતાવો, અને ઈ લીલવડાની જગ્યામાં દેવા મામા પાસે સડીને વસવેલીને ઢાંકણીને અમર પિયાલો ને ભૂવો ને પડિયાદ નહીં. હવે દેવીને જમાડવી ક્યાં? તઈ દેવી બોલી. અમે ઘણી જગ્યાએ કહેતા હોય મામા, દેવી નો હોય સંદર્ભમાં, નો હોય વસવેલીમાં, નો હોય ઢાંકણીમાં. દેવી ક્યાં હોય?
આત્મામાં દેવી હોય તમારા પાછા બાપાનો ઓરતો આવ્યો એટલું કીધું અને પાછા દાંતે તોડને પહોળીએ પી જા પહલીઓ એટલે માણસને ખબર ન પડે પહલીઓ કહેવાય દાંતે તોડ અને પહલી એટલે ખોબો ખોબે પી જા અને ખાન ખમાની નો કરું ને તેમને જગમાલ વાહન ને દેવીને કોઈ સજણ મારી નાચ છે જગ્યો તેદી અત્યારે ટાણે મારી નાચ છે સજણ ખાવાની ભૂખી ન હોય તઈ કીધું મને આ પાસા ડોહાના મકે તે ખાતું શક નથી ખાતું મને નાચ તે ખબર કેમ પડે કે દાદે તોડને પહોલીએ પી જા શું મારી નાચ પારખ્યા જોવસ તમારે દેવમાં લીલવડાની જગ્યામાં લીમડી હતી ને એ લીમડીમાંથી હવા પાલી નાગલી જાજ ભરી હતી હમણાં સુધી જાજ હતી સાહેબ મારો 500 નો બળ છે મારો 500 ગરીબ છે અને મારી નાજ માંગો એ નો કરી દઉં ને તે મારા 500 ના ભાગલી દેવી ને મારી નાજ અરે નાગલી જાજ શું પણ હોનાના હરોડા નો નાખો ને તેને મને જગમાલ વાહન ને દેવીને 500 ની પહોલી ને દેવીને કોઈ મરી દરિયાના લોઢની દીવી એ મારી માં સિંધુડી મેલની મારી માં પોતી પાસે આવીને બ્રેક મારી પોતડી માં ખાવું છે મારી કાઈ ને તને શું જમાડું ઘરમાં દાંતે ફૂવા દાણો નથી દાંતડાનું કોકરામણ નથી કે મારી પોતડી હું તને આપું તો મને તો મારી બા ભૂવો નથી પડિયારે નથી કે તાઈ ઓલો તારો હાથ વરનો વરવો રહ્યો ને એના મખે માર ખાવું છે જા જા મળે
મારી શિહોરના થડાની દીવી એ મારી શિહોરના એ મારી થડા મારા દાદા મંગળાની દીવી મારા બાપ બોલો માધ્ય તું મંગળાની દેવી મારા બાપ શિવાની દેવી મને આજ મને નાચ તમે ટપોરો મારે